નમસ્કાર મિત્રો, ફૂડી ભરત તળાવિયા ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કુંભણિયા ભજીયા કેવી રીતે બને એ આજે આપણે શીખીશું. અને કુંભણિયા ભજીયા એટલે કે અદ્ભુત ભજીયા છે, જેમાં તેલ જરા પણ નહીં રહે અને કડકડિયા અને પોસા રૂ જેવા બનશે. અને આમાં સોડાની પણ જરૂરિયાત નથી, છતાં પણ ખૂબ સારા બનશે. તો હવે કુંભણિયા બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈશે? મેથી અને ધાણા આ રીતના કટિંગ કરી લેવાનું, બરાબર. પછી ચણાનો લોટ નાખવાનો. હા, ચણાનો લોટ નાખવાનો, બરાબર. એક તો સૌપ્રથમ આપણે ધાણા અને મેથીનું કટિંગ લીધું, ત્યારબાદ ચણાનો લોટ નાખીશું. હવે પછી કઈ વસ્તુ આપણે એડ કરીશું? અજમા સોળીને નાખવાના. આ રીતના અજમા, એટલે સારી સ્મેલ અજમાની આવશે અને પાચન માટે પણ ખૂબ જ જરૂરી છે. અજમા આપણે એડ કર્યા. હવે આ ધાણા, આખા ધાણાને ખાંડી અને પછી એ એડ કરીશું. ઓકે, ત્યારબાદ મરી એડ કરીશું સ્વાદ અનુસાર. ત્યારબાદ હવે આપણે આદુ મરચાંની પેસ્ટ, એટલે કે આદુ મરચાંનું ક્રશ કરી અને એ એડ કરીશું આપણે. હવે સ્વાદ અનુસાર આપણે નમક નાખીશું. હવે પાણી જરૂરિયાત મુજબ આપણે પાણી એડ કરીશું. આ રીતના આપણે લોટ બાંધી લેવાનું છે કુંભણિયા. હવે આ કુંભણિયાની વિશેષતામાં જોઈએ તો આમાં સોડા નાખશો તમે? સોડા નહીં, લીંબુ નહીં. સોડા કે લીંબુ નાખવામાં આવતું નથી, બરાબર. છતાં પણ સ્વાદ કેવો થાય છે? બહુ સરસ થાય. ખૂબ સરસ સ્વાદિષ્ટ બને છે. અને તેલ પીવે કે ન પીવે? આ નહીં, એકદમ કોરા થાય. એકદમ કોરા, તેલ જરા પણ નહીં પીવે, બરાબર. આ રીતે કુંભણિયા ભજીયાનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. અને અહીંયા તમે જોઈ શકો છો, ગેસ પર તેલ પણ ગરમ થઈ રહ્યું છે. અને ઓર્ગેનિક સિંગ તેલ છે, ઘરના ખેતરમાં પકાવેલી સિંગ અને એમાંથી તેલ બનાવેલું છે. અને એ ઓર્ગેનિક તેલ પણ તમે સિંગ તેલ જોઈ શકો છો. અને એમાં આજે આપણે કુંભણિયા ભજીયા ખાવાના છે. અને એ ભજીયાની તો સ્વાદની તો કોઈ વાત જ ન પૂછો. એકદમ ટેસ્ટી સ્વાદ બનશે. અને હવે એને આ ભજીયાનું આપણે લોટ બાંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એ ભજીયા પાડવા કઈ રીતે, કુંભણિયા પડે કઈ રીતના, એ તમે બતાવો. હવે જોઈ શકો છો મિત્રો, આપણે કુંભણિયા કઈ રીતના પાડવા, કુંભણિયા પાડવાની રીત બતાવો, જણાવો કઈ રીતના પાડવાની રીત. આ રીતે પાડવાના. સોડા નહીં નાખો તો પણ ફૂલી જશે અને કડકડિયા થશે. ફૂલેલા ને કડકડિયા. લીંબુ નહીં નાખવાનું. રીતે આપણા કુંભણિયા તૈયાર. સ્વાદ કેવો છે? ખૂબ ટેસ્ટી. ખૂબ ટેસ્ટી, સરસ.